સમય છે ને બાપ. અને પછી આપણા રખા દાદાના ભુવા દાદા ધૂણે અને પછી મારી નાચ ગતની માલપા જે જે દેવીનો કાયદો હાથમાં લીધો હોય, જેની જેને વ્યવહાર હાથમાં લીધો હોય, અને જેને જેને દેવીના કાશીના હાથમાં લીધા હોય, આ તો કહેવતમાં કહેવાનું છે ને કે લાયસન્સ બધા કલાકારો કહે છે કે લાયસન્સ આપ્યું હોય ને ઈ તો આવજો, પણ કોઈ ભુવા નો હોય કે કોઈ દે હાથમાં કાશીદું નો લીધું હોય અને કોઈ જગ્યાની મારી પાસે દુઃખ પડી ગયું હોય ને તેથી અહીંયા વગર ભુવે દેવી આવે મિત્રો. રે મારા વાલા શાયર કેતા, શાયર કોને કહેવાય બાપ? શાયર કેતા મારો બાપ રખો, આ જગ્યાની માલપા હાલો હસના આપણે શાયર ને મનાવા જેવી. પરદેની જગ્યામાં કે દેહની જગ્યામાં કે ગમે અહીંયા જો એકલા પડી દેવી ને તેથી અહીંયા કણે ઈ શાયર, શાયર કેતા કોણ કહેવાય? મારો બાપ રખો કહેવાય. અને ઈ જગ્યાની માલપા દુઃખ પડી ગયું હોય અને તેથી મારા બાપ રખાના સંભાળવી જગ્યાની માલપા કોઈ લાગ્યો લાગ લેવા આવ્યો હોય, ભાગ્યો ભાગ લેવા આવ્યો હોય અને લાગ્યાના લાગ અને ભાગ્યાના ભાગું રખો નો દઉં તો જગ્યાની માલપા મારું ધર્મ જાય મિત્રો. મારા વાલા રે મારા બાપ રખા દાદા દાદા જલા પરની જગ્યામાં ભાંગર વસતી નો ધણી મારો બાપ રખો. મારા બાપ નાચ્યા આ જગ્યાની બાલ પર ટોપલી ઉતારી દે તે નાચ્યાની ભાંગલ વસ્તીનું કોઈ નહીં હો કે તારે મારા નાચ્યા આ જગ્યાની માલ પર જો બોલતો પાવો ન બનાવું ને આ જગ્યાની માલ પર 500 પાઘડી બનાવું તેથી એમ માનજે કે નાચ્યાના ભાગલે રખો આયેલો બાપ. મારા બાપ ના જીયા ઓછી મુડિયા વરતો જગ્યાની મારી પા નબળું આવડું મારા બાપ રખાને વહમું લાગી ગયું કે તારે મારા નાખ્યા જો આ જગ્યાની મારી પા કોઈ તારી વસ્તી સામે આંગળી સીધે અને એના પોસા ઉતનો હિસાબ દેતો પાછો પડું તેથી મને રખાને કાજે કોટ લાગી જાય બા. जय हो जय हो Yeah.
લન લન મારા બાપ રખા આવડી આજ કે માથા પર માટી બીજો કટાઈ એક દીવી નું લાલા ભાગ લે જમ રખો યાલો અરે મારા જીવરાજા જો વિરુડાનો સંતર વાળામાંથી એક વાળું કાઢું થવા દઉં તો જરા પરની જગ્યાની ગાલમાં જરા મારું હું રખો બોલ્યો મારી આવડી આ જગ્યાની વાલપા ભાંગલ વસ્તી અને આતરે ભાગલા આવી છે મારી માં ગેલડી પાવાની દેવી મારો બાપ રખો બોલે અને આ જગ્યામાંથી જો ધર્મ થવા દઉં તેથી તો મને પાવાની દેવીને ખોટ લાગી જાય મેરી નાખ્યો મારા બાપ નાખી દેવી મારા બાપ નાખી મડી આવડી આ જગ્યામાં મારા બાપ નાથિયાનો પોડાનો વ્યવહાર તને સાંભળે કે નો સાંભળે લે જોઈ મારી નાથ ને ક્યાં જોઈ વડા વડા મારા બાપ શુક્લાના વ્યવહારની જીવી મારા દાદા શુક્લાના વ્યવહારની હાદવરાના जय हो मानी जय हो आ जग्यानी मालपा मारा दादा नाचिया व्यवहार हाथ में पकड़्यो होय लन लन मारी मुक्तानी देवी म्यानडी मारी बुढ़िया सलानी भाग लाई मारी बुढ़िया सलानी भाग लाई अरे मारी बुढ़िया सलानी भाग लाई
જય હો ઢાકા બંગાળની માં વડા વડા મારા બાપ કરસન કાવલાઈ કાવલાઈ મારા દાદા કરસન કાવલાઈ દેવી મારી માં એકલડી ખોડિયાલ મારી માં દગાવડી મયારણ કહેવાય બાપ અને અંકવાળિયાની જગ્યાની મારી માં બિરાજમાન થઈ હોય કોઈ રોગ્યો આયો હોય આ જગ્યાની મારી માં કોઈ નિર્ધનિયો આયો હોય અને આ જગ્યાની મારી માં કદાચ કોઈ વાંજ્યો આયો હોય અત્યારે દેવીનો અવસર છો મારી નાની દીકરીઓને કહું છું કે અત્યારે દેવીનો અવસર છે જો આ જગ્યાની મારી માં દેવી બોલે ને એના બોલા બોલ મજા નો થાય ગલડી અરે ભુવા દાદા જેનું નામ જાદવ દાદા છે ભાઈ કે તારે મારા જાદવા જો આ જગ્યાની મારી પાસે ધર્મ જવા દઉં અને આ કલમ કાયદો હાથમાં લીધેલો જો મજા થવા દઉં તેથી તો મને કાવલાની દેવીને ખોટ પડી જાય લો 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 મારી ઘર ધરાની ખોડિયાર મારી ઘર ધરાની ખોડિયાર કાવલાની અરે રોજા બાર આ જગ્યા માંથી જવા દીશી ભલે ભલે ભાઈ ભાઈ જય હો જય હો જલડી નો પાવાની દેવી નો કલમ કાયદો હાથમાં યકની લાલ દેખમાં કાળો દેખ પડવા દઉં જેજી મને કાવલા કરછી જય હો મારા દાદા ગલિયા માવજીના વ્યવહારની એ મારા દાદા અમરસિંહનું ધરમ મારી માં પાવાની દેવી મારી માં ગાવડી મારી માં વાણવતી આ જગ્યાની મારી પાસે બિરાજમાન થયો હોય મિત્રો મારી હકડિયા ટોટાની દેવી હકતડી મેલડી આ જગ્યામાં માંડી બીજું માંડવા થઉં તેથી તો ગલિયાની દેવી ધરમ મારી દઉં મારી નાચ અને આ જગ્યાની મારી પાસે બોલતો પાવો બનાવતી પાછી પડું તેથી મને હકડિયા ટોટાની દેવી મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય મારી નાચ
અમરસિંહ દાદાનો વ્યવહાર જો મજા થવા દઉં જો ઢાકણીએ ખોટ કાઢવા દઉં તેથી તો જગ્યાની માલપા ધર્મ નો કહેવાય બાપ અરે મારા દાદા અમરસિંહના વ્યવહારની મારા દાદા કલ્યા માવજી દાદુ થવા દેશે મારી માત ગાવડી મારી મા પાવાની જીવિત ગાવડી મારી ડોઢા ઉમાની લેનારી અરે મારી ડોઢા ઉમાની લેનારી અરે મારી બાર હડા બેગના ધાજની દેવી મારી બા માણવટી અરે મારી મા દિત્યાના લોટની મારા દાદા રાજડાની ગીરીબાઈ મારી માં લખડીના રધનની દેવી કે ઉમરાલાની જગ્યાની માલપા જો બોલતો પાવો બનાવું બોલતો પોપટ બનાવું ને તેથી મને સૌદડી બેસરી મને દગાવડી ને મને હાકરિયા ટોટાની દેવી હકતડી ને મારા દાદા રાજડાની દેવી મારા બાપ રાજડાના વ્યવહારની મારી માં લખડીના રધની તન રધન વાલા લઈ લે મારી લખડી લઈ લે અમર વડી વાળી લે અને વડી વાળી લઈ લે 12 ગોળના 13મો પાડો 14મો કુકડો ખુંબા સાદર દેવીએ ઉઠી કરેલી મારી થાબી થોરીના નવરંગા માંડવાની દેવી એકથી મારા બાપ રાખ્યો જઈ ઉભો રહ્યો માડી આપણી દેવીનો ભાગ દઈ દે માં તેથી એ ભુવાપણી હાથમાં નહીં તેથી બીજલ દાદાના હાથમાં ભુવાપણી મિત્રો પણ કેવતની માલપા કહેવાનું છે કે જગતની માલપા જેવી ને અને જકારો મળે ને તેથી દેવી એની થતાય હો કે તારે મારી લખડી કોશિયાળું આવડું રવા દે મને બેસરી સમુદ્રી ને મારો વહમો લાગ્યું મને ગાવડીને અને ઈ ખાલું જનાવર હાથમાં દોરી અને આંગળીએ દોરી અને મારા બાપ રાજડાને લઈને ક્યાં વડી વાડીએ થાય હાલતા હાલતા મારી માં લખડીએ વિચાર કર્યો કે માડી રવા દે મને લખડીને આવા દુઃખ અત્યારે નાતી નાની દીકરીઓને દુઃખ નથી પડતા અને ઈ સમયની માલપા તો એવા દુઃખ પડ્યા છે કોઈ એની વાયા નથી આપમાં અણી નહીં ધરતીની માથે કોઈ ધણી નહીં મારા દાદા રામજી મારા દાદા મારી ઉમરા લાગી જગ્યાની મારી બોલો આયો જમાય હા મારી માં બેસરી મારી માં છોકરી હકિયા છોડાઈ
વૈના ભગવાન દેખતી આવે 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 મારા પાંચ વીર આવે મારા દાદા દાદા પાંચ વીર અરે મારા દાદા ગોપાલની મારા દાદા ટપુડા ને વ્યવહારની દેવી મારા દાદા રાજડા નો વ્યવહાર અને ખાકરોડિયા કુળ કેતા મિત્રો મારા દાદા રાજડાની વસ્તુ કહેવાય બાપ તેજી વાડીલાની જગ્યાની માલપા કોઈ નહીં આભ માણી નહીં ધરતીની માલપા કોઈ ધડી ના મળે મારા દાદા રાગિયાના વ્યવહારની મારા દાદા ગોપાલિયા પૂજા પાઈ અરે મારી માં ઈ જગ્યાની માલપા મારા દાદા ટપુની ગીરીબાઈ કે એની ઝુક જાય ઝુકનો પાયો થાય ઈ જગ્યામાં જેમ રમ જવા દઉં તેથી તો ટપુડાના ભાગલે જેવી નો કહેવાય બાપ રવા દે મનવશી આળો ટપોરો ટપુડાઈ દેવી નામ મનવશી આળો હોડું એ મારા બાપ ગોપાળી એની દેવી મારા બાપ રાજડાઈ ગરીબાઈ વડવાની જગ્યાની માલમાં બોલતો પાવો બોલતો પોપટ તો બને પણ જો ઈ જગ્યાની માલમાં બોલતો સંત બનાવું ને તેથી તો મને રાજડાની દેવીને કોણ ઓળખે બાપ પરની જૂની જગ્યા મારી બોલતો પાવો મારા બાપની દેવી એ મારી રતન પરની જગ્યાની મારી પા બોલતો પાવો બેસડો થવા દઈશ નહીં જગ્યાની મારી પાછી ધરમ જવા દઈશ નહીં અને જો કદાચ
જગ્યાની મારી પાસે ધર્મ જેવું થાય ને કેવો કહેવાનું છે ને કે હગાવે વાળો હકુ અને ઢાકણિયા વાળો ભાઈ 12 મખી દેવી ને 13 મખી મારી નાય જગ્યાની મારી પાસે ગવાનું છે તેથી રતન પરની જગ્યાની મારી પાસે હાથમાં કાશીદા લઈ કે મારા જીવલા આ જગ્યાની મારી પાસે જો અજાણ્યું જવા દઉં મારી જીવલાની વસ્તી માતા કોઈ આંગળી છીંધે એના પોસા ઉધીનો હિસાબ તેથી પાછી પડું ને તેથી મને એકલી ભરોસી ને આ જગ્યાની મારી પાસે કોણ આજે મળે મારી નાય મારી રતના પરની સિયાની બોલો તો આવો મારા દાદા જીવલાનો વ્યવહાર મારી મજા નો થવા દઈશ જગ્યાની મારી બધી ધર્મ નો જવા દઈશ મારી બગદરાના માળની જેવી મારી માલની યાર જેવી કહેવાય મારી તેલિયો ખાર મીઠો મેરા મણ બનાયો એ મારી તેલિયા ખારની માલપા જેજી સદણ તો છોડવો રોક્યો હોય અને તેલિયા ખારને મીઠો મેરામાં નો બનાવું ને તેજી મારા બીદલના ભાગને દેવી નહીં બાપ મારા બાપ જીવલાનો વ્યવહાર જગ્યાની મારી માં મારી માં એકડી મારી માં ભરૂસી મારી માં દગાવતી જો મજા કરવા જાઉં તેથી તો જીવલાના ભાગને દેવી નહીં બાપ તારા બોલે બોલ મજા થાય ને તેથી તો આ જગ્યાની મારી પાસે સાડીઓ લાગે હો લાજ્યાનો વ્યવહાર કરતા અમર જગ્યા મારા દાદા રાજીયાના પૂજા મારી માં સોધડી મારા બાપ રાજીયાના વ્યવહારની દેવી મારી હાથમાં કાશીદા લીધા હોય વ્યવહાર હાથમાં દીધો હોય વ્યવહાર કહેતા તો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખો તો વ્યવહાર નો મળે પણ જેવી દેવીએ હાથમાં દીધો હોય એ વ્યવહાર મજા નો થાય ઝુક વ્યા ગયા ઝુકના પાયા વ્યા ગયા અને દેવીએ કીધું છે ને
કે જો મારો ધર્મ થવા દો ને તેથી તો લાડીના ભાગલે દેવી નો કહેવાય બાપ મારા દાદા લાડિયા નાવડા મારી ભૂગરડી જાય મારી ભૂગરડી જાય એ મારી માં બેસરી સમજડી મારા દાદા રાજીયાની જેવી યગદિયા વડિયા જીયામાં લાજીયાનું ધ્રમા તેજી મને બેસરી સવદડી મન ખાધે ખાધે ખોટું લાગે ખાધે ખોટું લાગે મારી નાની મારા દાદા લાજીયાના મન ઓશિયાળો મન ટપોરો મન મડી આવડી આ જગ્યાની માલિકા બિરાજમાન થઈ હોય અને મારા બાપા લાજીયાએ હાથમાં તને કાશી દીધું હોય મારી માં બેસરી સૌદડી મારી મારી ગાવડી મારા બાપ રાજીયાના વ્યવહારની જેવી અને ડુંગરની